તો બર્થડે સોંગ વિથ નેમ બનાવવા માટે સૌથી પહેલાં તમારે એક એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાનું છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તેનું નામ છે બર્થડે સોંગ વિથ નેમ. આ એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ ઓપન કરતાં તમને આ રીતે દેખાશે. તેમાં ટેપ ટુ સ્ટાર્ટ પર ક્લિક કરો અને ક્રિએટ અ બર્થડે સોંગ. ત્યારબાદ અહીંયા તમારે જે પણ નામથી બર્થડે સોંગ બનાવવું હોય તે નામ ટાઈપ કરી દેવું. અહીંયા શિવમ ટાઈપ કરી દો. ત્યારબાદ ડાઉનલોડ પર ક્લિક કરો. ડાઉનલોડ પર ક્લિક કરતાં તમને એડવર્ટાઈઝ દેખાશે, જે થોડી વાર પછી તમારે સ્કીપ કરી દેવાની. તો આ એડવર્ટાઈને સ્કીપ કર્યા બાદ તમે જોયું કે આપણું બર્થડે સોંગ ઓટોમેટિક પ્લે થવા મળશે. અને આ રીતે નીચે તમે પોઝ અને શેરનું પણ બટન જોવા મળશે, જેમાં શેર પર ક્લિક કરતાં તમે તમારા જે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વગેરે પર શેર કરી શકો છો. આ રીતે તમે બર્થડે સોંગ નામ સાથે બનાવી શકો છો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને શેર કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.